આત્મા જે છે, આત્મા એ ક્યાંથી આવ્યું સૌથી પહેલે, અને એને આવવાનું શું કયા કારણ હતું? આત્મા અવિનાશી હશે કે વિનાશી હશે? અવિનાશી છે. અને અવિનાશી વસ્તુ આવે નહીં, જાય નહીં, ઉત્પન્ન થાય નહીં, વિનાશ થાય નહીં, હતો, છે અને રહે છે. તો હકીકત શું છે? તો કે આત્મા હતો, છે અને રહે છે જ. પણ ફક્ત ફેર શું છે? તો કે આત્મા આવરણથી ઢંકાયેલો છે. એક્ઝેક્ટલી આ જગતની હકીકત શું છે? 3 વિભાગ પડે છે. એક આત્મા મોક્ષે ગયા, જન્મ મરણના ફેરામાંથી મુક્ત થયા. બીજા આત્મા સંસારમાં ભટકે છે 4 ગતિમાં: જાનવર ગતિ, મનુષ્ય ગતિ, નર્ક ગતિ, દેવ ગતિ. અને હજુ એનાથી આગળ એક સ્થિતિ છે આત્માની. એ આવરણવાળો આત્મા, એને નિગોદ શબ્દ વાપર્યો, અવ્યવહાર રાશિ. એક ઇન્દ્રિય પણ પ્રગટ નથી થઈ, કમ્પ્લીટ આવરણથી ઢંકાયેલા છે. એનું જ્ઞાન દર્શન જરાય પ્રગટ નથી થયું. કમ્પ્લીટ જેમ 1000 વોટનો બલ્બ હોય, એની પર 50-100 કપડાની ચાદરો ઢાંકી દઈએ તો અજવાળાનું કિરણ બહાર આવે? પણ અંદર કે અજવાળું નથી? અંદર પૂરું અજવાળું, સંપૂર્ણ પ્રકાશ, પૂર્ણ જ્ઞાન. જે ભગવાન મોક્ષે ગયા, રામચંદ્રજીની મેં આત્મા છે, મહાવીર ભગવાન જેવો આત્મા છે, એવો જ આત્મા કીડીમાંય છે ને એવો જ આત્મા પેલા અવ્યવહાર રાશિના અંદર એવો જ છે આત્મા. આત્મામાં ફેર હતો નહીં, છે નહીં, થશે નહીં, ફક્ત આવરણોમાં ફેર છે. તો એવો આવરણવાળો આત્મા જ્યારે એક આત્મા આ સંસારમાંથી નિર્વાણથી મોક્ષે જાય છે, ત્યારે એક આત્મા અવ્યવહારમાંથી વ્યવહારમાં આવે છે. અને એક ઇન્દ્રિય પ્રગટ થાય ને, થોડું દબાણ ઘટ્યું આવરણનું, એક ઇન્દ્રિય પ્રગટ થઈ. આવી રીતે આ સંસારની બિગનિંગ થઈ આત્માની. પછી આવરણો ખસતા જાય છે. 2 ઇન્દ્રિયમાં આવે, 3 ઇન્દ્રિયમાં આવે, 4 ઇન્દ્રિય થાય, પંચેન્દ્રિય થાય. પંચેન્દ્રિયમાં ચિમ્પાન્જી જેવા થોડું મન ડેવલપ થયું. પછી એનાથી આગળ આવે હ્યુમનમાં. ધીમે ધીમે મન, પછી બુદ્ધિ વધે, ચિત્ત વધે, અહંકાર વધે. અને હિન્દુસ્તાનમાં આવે ને તો ક્રોધ, માન, માયરો 40 ફૂટ ઊંચા. ફોરેનમાં 4 ફૂટના હોય, કોઈકને 4 ઇંચના હોય. ક્રોધ, માન, માયાલો. આપણે 7 પેઢીની મમતા હોય. પેલા તો 18 વર્ષે બાબો બેબી જુદા, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ કરીને પોતાની જિંદગી પૂરી કરે. અને આપણે તો 18, 8, 7 પેઢીના લોભવાળા હોય. એટલે મમતા વધી, અને બહુ મમતા વધે ને, ક્રોધ, માન, માયાલો, બહુ દુઃખ ઊભા થાય. છૂટવું છે, શાંતિ જોઈએ છે. તે મોક્ષે જવાની તમન્ના હિન્દુસ્તાનવાળાને જાગે. એમ કરતાં કરતાં પછી જ્ઞાની ભેગા થાય, ત્યારે આત્મજ્ઞાન મળે. ત્યાં સુધી દુઃખ સુખ બધા ભોગવતો ઉપર ડેવલપ થતો જાય કે મારે આત્મા જાણવો છે, એવું એને ડિસિઝન આવે. પછી આત્મજ્ઞાની ભેગા થાય કોઈ, આત્મજ્ઞાન પામે ને એટલે નવા કર્મ બંધાતા અટકી ગયા. અને જુદા કર્મના બાંધેલા અજ્ઞાનતાથી એ બધા આવરણો તૂટતા પૂરા થતા જાય, નવા બાંધતો નથી, પછી મોક્ષે જતો રહે.